મિત્રો, વૈદક વિદ્યા ચેનલમાં આપનું સ્વાગત છે. આજે મારે આપને આપણી પોતાની ભોજન પ્રત્યેની વિરુદ્ધતા, આપણા શરીરના આવેગોને ન ઓળખવા અને સમય, સ્થળ અને કાળ એના પ્રત્યે જાગૃતતા ન દાખવવાને કારણે જે હેડકી નામનો રોગ થાય છે, એ હેડકી વિશે બહુ સામાન્ય ઔષધથી હેડકી મટી જાય અને સામાન્ય કારણોથી થાય એના વિશે મારે આપને વાત કરવાની છે. હેડકી થવાના મુખ્ય કારણોમાં ઉતાવળે ખાવું, ખાતા ખાતા વાતો કરવી, વધારે પડતા કોળિયા લઈ લેવા, વિચારવાયુ જમતી વેળા, અરુચિ વગેરેને કારણે કોઠાનો વાયુ અવળો ચડે છે ને હેડકી વાયુના સ્વરૂપે આવવાની શરૂ થાય છે. આ ઉપરાંત તીક્ષ્ણ પદાર્થો ખાવા, ઉત્તેજક દવાઓ લેવી, વધારે પડતું ભોજન કરવું, મરચા અને મસાલાવાળું ભોજન કરવું, સૂકું ભોજન ખાવું, ધૂળ, ધુમાડો, વ્રત અને ઉપવાસ, આના કારણે પણ વાયુનું ઉદ્વીકરણ થાય છે અને આપણને હેડકી આવવી શરૂ થાય છે. હેડકીમાં અવળા થયેલા વાયુને શાંત કરવા માટે કેટલીક સાદી ઔષધિઓ લેવાની રહે છે. હેડકીથી કોઈ પણ રીતે ડરવાનું પણ કોઈ કારણ નથી. તો એ ઔષધો પૈકી અજમો ફાંકવાથી પણ હેડકી બંધ થઈ જાય છે. નાળિયેર પાણી અડધો ગ્લાસ પીવાથી પણ હેડકી શાંત થઈ જાય છે. લીંબુ પાણી સહેજ સિંધવ નાખીને પીવાથી પણ હેડકી શાંત થાય છે. મરી તથા સાકરનું મિશ્રણ સમાન ભાગે 1 ચમચી લેવાથી હેડકી મટી જાય છે. શુદ્ધ મધ ચાટવાથી પણ હેડકી મટવા પાત્ર છે. ફુદીનાનો રસ સાકર સાથે લેવાથી વાયુ શાંત થઈ અને હેડકી મટે છે. મિત્રો, બધા જ સાદા પ્રયોગો અને ખૂબ જ સાત્વિક પ્રયોગો છે જે હું આપને જણાવી રહ્યો છું. અને હેડકી માટે ક્યાંય ડોક્ટર પાસે કે બીજી કોઈ ઔષધિ લેવાની જરૂર નથી. એવા આયુર્વેદના નિદાનો છે. ગાયનું દૂધ પણ સાકર સાથે લેવાથી હેડકી બંધ થાય છે. તુલસીનો રસ તથા મધ પીવાથી પણ હેડકી બંધ થવા પાત્ર છે. મુલેઠીનું ચૂર્ણ પણ મધ સાથે લેવાથી હેડકી મટી જાય છે. એલચીનું ચૂર્ણ લેવાથી પણ હેડકી મટે છે. મિત્રો, જે સામાન્ય રીતે હાથવગા ઉપાયોથી મટવા પાત્ર આપણે હેડકી મટાડી શકીએ, પણ બીજી બાબતો, કોઈ ગંભીર બાબતો હોય અથવા તો અન્ય ઉપદ્રવોને કારણે હેડકી આવતી હોય, કોઈ સાધ્યતાને બાબતે, તો આપણે નિષ્ણાત વૈદ્ય કે ડાક્ટરોની સલાહ કે સારવાર લેવી પડે છે. પણ હેડકી મટાડવાનો સૌથી શ્રેષ્ઠ ઉપાય હાથવગો અને અનુભૂત છે. તે પ્રમાણે 2 ચપટી સૂંઠ લઈ તેમાં થોડુંક જળ મેળવીને તેને હલાવી અને તે સૂંઠનું પાણી બારીક વસ્ત્રથી ગાળી અને તેના 5-5 ટીપા બંને નાકમાં નશ્ય કરવાથી હેડકી તરત જ બંધ થાય છે. અને આ બિલકુલ અનુભૂત પ્રયોગ છે. આપણે ઘણા આ પ્રકારના દર્દીઓ હોય અથવા તો જેમને હેડકી આવતી હોય, જેની અનુભૂતિ આપણને થતી હોય, તો એમને સામેથી કહેવાથી આ પ્રયોગ કરવાથી હેડકી મટી ગઈ છે. સૂંઠનું ચૂર્ણ પણ હેડકી મટાડવા માટે લેવામાં આવે છે. તો આ પ્રકારે સમજી વિચારી દેશ, કાળ અને સ્થળ અને ઋતુને જાણી અને સમજીને આપણે કોઈ વિરુદ્ધ આહાર ન કરીએ, સાદી રીતે જીવન જીવીએ, ધીમે ધીમે ખાઈએ, તો આપણે આપણા શરીરને કોઠામાં થતા અવળ વાયુને શાંત રાખી શકીએ છીએ અને હેડકી જેવા કંટાળાજનક રોગને પણ આપણે કાબુમાં લઈ શકીએ છીએ.